हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं भरेला कारेलानुं शाक जे केरीनी सीजन में खूब ज बनतुं होय छे। तो आ कारेलानुं शाक बिल्कुल कड़वुं न लागे एनी माटेनी खास टिप्स पर शीखीशुं। तो चलो रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो भरेला कारेलानुं शाक बनाववा माटे मैं अहीं 5 नानी साइजना कारेला लीधा छे। एकदम लीला कलरना कारेलानी ज पसंदगी करवी। हवे एना बंने साइडथी आपणे डीटियानो भाग काढी अने एनी छाल उतारी लेशुं अने त्यारबाद वच्चेथी कापो पाड़ी अने अंदरना बीज छे ए पण काढी लेशुं। तो आवी रीते मैं पहेलुं कारेलुं तैयार करी लीधुं छे। आवी ज रीते बीजा बधा ज कारेला हूँ तैयार करी लईश। तो मैं आ रीते बधा ज कारेलामांथी बीज काढी लीधा छे अने एनी स्कीन पण उतारी लीधी छे। हवे आपणे एक प्लेटमां लई लेशुं अने कारेला बिल्कुल कड़वा न लागे एनी माटे अर्धी चमची जेटલું मीठું છે આવી રીતે ઉપરથી છાંટી દેવાનું અને ત્યારબાદ કારેલાને આવી રીતે મીઠાથી રબ કરી દેવાના। ત્યારબાદ આ કારેલાને આપણે 10 થી 15 મિનિટ માટે સાઈડમાં રાખી દેશું, જેનાથી એનું મીઠાવાળું પાણી થશે, એની સાથે કડવાશ પણ જતી રહેશે। તો જ્યાં સુધી કારેલા છે 10 થી 15 મિનિટ આપણે સાઈડમાં રાખીએ ત્યાં સુધીમાં આપણે કારેલાની અંદર ભરવાનો મસાલો બનાવીએ। તો અહીં મેં 1/4 કપ જેટલું ચવાણું છે એનો ભૂકો લીધો છે। તમે એની જગ્યાએ લાલ ગાંઠિયા આવે છે એનો ભૂકો લઈ શકો અથવા તો ચણાનો લોટ શેકીને લઈ શકો। મેં અહીં ચવાણાનો ભૂકો લીધો છે। ત્યારબાદ 1/4 કપ જેટલી કોથમીરના પાન અને હવે हाफ टेबल स्पून जेटली लसणनी सूकी चटनी। तो जो तमे लसण न खाता होय तो एनी जग्याए लाल मरचुं पाउडर राखवानो। त्यारबाद 1 टीस्पून जेटलुं धाणा जीरुं पाउडर, 1/4 टीस्पून जेटली हळदर, 1 टीस्पून जेटली वरियाળી અને हाफ टीस्पून जेटલું મીઠું। આપણે મીઠું છે મસાલાના ભાગનું નાખવાનું છે, આપણે ઓલરેડી કારેલામાં નાખ્યું છે। અને હવે 1 ટેબલસ્પૂન જેટલો ઢીલો ગોળ, તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો। હવે 1 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ અને ત્યારબાદ આ બધી જ વસ્તુનું બાઇન્ડિંગ સારું આવે એની માટે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। મેં અહીં મસાલો બનાવવામાં લસણની સૂકી ચટણી અને ચવાણાનો ભૂકો લીધો છે। તો એ બંને તીખું હોવાથી મેં લાલ મરચું પાવડરનો ઉપયોગ બિલકુલ નથી કર્યો। તમે જો ચણાનો લોટ લેવાનો હોય તો લાલ મરચું પાવડર એ પ્રમાણે નાખી દેવું। તો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આપણા જે કારેલા હતા એને પણ 10 થી 15 મિનિટ રેસ્ટ થઈ ગયો છે। તો તમે જો મીઠાવાળું પાણી થઈ ગયું છે। તો પહેલાં તો આપણે કારેલામાં અડધો કપ જેટલું પાણી નાખવાનું છે અને ત્યારબાદ હવે કારેલાને સાફ કરી લેશું। તો એ તમે જો કારેલાને હું આવી રીતે સાફ કરીને નીચોવી અને બીજી ડીશમાં લઈ લઉં છું। એનાથી બધી જ કડવાશ છે કારેલાની નીકળી ગઈ છે। હવે જો તમે ઈચ્છો તો કારેલા છે એને કોટનના કપડાથી લૂછી અને ત્યારબાદ મસાલો ભરી શકો છો, નહીંતર તમે કારેલાનો મસાલો આમનામ ભરો તો પણ ચાલે। હવે આપણે જે મસાલો બનાવ્યો છે એનાથી કારેલાને સારી રીતે ભરી લેવાના છે। તો મેં પહેલું કારેલું આવી રીતે ભરી લીધું છે। આ જ રીતથી આપણે બધા જ કારેલા ભરી લેશું। તો કારેલા છે ભરાઈને તૈયાર થઈ ગયા છે। હવે આપણે આ કારેલાનો વઘાર કરીએ। તો તમે જોઈ શકો છો આમાં હજી થોડો મસાલો બચ્યો છે, એનો ઉપયોગ આપણે વઘારમાં કરવાના છીએ। તો અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને ત્યારબાદ આપણે જે મસાલો વધ્યો તો એ આમાં એડ કરી દેશું। આમાં લસણની ચટણી પણ છે, જેનાથી વઘારમાં આ મસાલો નાખવાથી સુગંધ ખૂબ જ સરસ આવશે। તો મસાલાને સારી રીતે તેલની સાથે મિક્સ કરી અને ત્યારબાદ હવે આપણે આ મસાલાને એકાદ મિનિટ માટે પકાવવાનો છે અને અહીં આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું, જેનાથી મસાલો છે બળી ન જાય। અને હવે આપણે અહીં કારેલા જે સ્ટફ કર્યા હતા એ અહીં ઉમેરી દેશું અને ત્યારબાદ આ કારેલાને પકાવવા માટે ફરીથી આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 10 થી 15 મિનિટ માટે પકાવી લેવાના છે। તો 10 થી 15 મિનિટ પછી આપણે ચેક કરીએ તો જે આપણે પાણી નાખ્યું હતું એ બધું જ બળી ગયું છે અને જે કારેલાનો કલર છે એ લાઇટ ગ્રીન કલર જેવો થઈ ગયો છે। તો કારેલા સારી રીતે પાકી ગયા છે। જો તમે નોનસ્ટિક પેન વાપરવાના ન હોય તો તમારે વચમાં ચમચો ફેરવતા જવાનો। હવે આપણે ગેસ બંધ કરી ફરીથી ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે સિજવા દેશું અને ત્યારબાદ સર્વ કરીશું। તો કેરીની સિઝનમાં કેરી, રોટલી અને કારેલાનું શાક છે ખૂબ જ સરસ લાગતું હોય છે। તો મેં પણ એને એની સાથે જ સર્વ કર્યું છે। તો આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।